મિત્રો નમસ્કાર. મિત્રો ખૂબ ખુશી છે કે આજે આપણે જોત જોતામાં 7 વર્ષ પૂરા કર્યા છે. જી હા મિત્રો, ખબર પણ ન પડી. અને 7 શબ્દ જ્યારે બોલી છે ને તો મિત્રો ઘણું યાદ આવે. 7 ઋષિઓ યાદ આવે, 7 સમંદર, 7 વાર, 7 છે શરીરના ચક્રો, 7 છે મેજિક નંબર છે. જી હા મિત્રો, આ મેજિક તમે બધાએ કર્યો છે. અકલ્પનીય સફળતાઓ તમે મેળવી છે. અને મિત્રો એ રાજીપો આજે રજૂ કરવા હું આપની પાસે આવ્યો છું. મિત્રો મને પણ ખબર નહોતી કે એક ઝરણાની જેમ શરૂ થયેલું કાર્ય એક નદીની જેમ ખડખડ ખડખડ વહેતું વહેતું બધાને પાવન કરતું જાય, બધાને સફળતાના એક ચામ છે દેતું જાય અને ધીમે ધીમે સૌ કોઈ એમાં જોડાતા જાય. મિત્રો એક શરૂઆતના એ હસી ખુશીના દિવસો, એ બધા ચહેરા જ્યારે જ્યારે મળે છે એટલા રાજી થઈ અને વાત કરીએ કે સર અમે આવતા અમને ખબર પણ ન પડી અને કેવા અમે હસતા રમતા નોકરી સુધી પહોંચી ગયા. મિત્રો આ ઉર્જા એ તમારા સૌની છે, ઈશ્વરની કૃપા પણ છે કે આપણા બધા વિદ્યાર્થીઓ જે લોકો સરસ મહેનત કરતા હતા એ ધીમે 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 કરતા ખૂબ આગળ વધી રહ્યા છે, ખૂબ સારી પોસ્ટમાં એ કામ કરી રહ્યા છે. સ્વાભાવિક છે, કોઈ પણ ગુરુને કોઈ પણ શિક્ષકને આનો રાજીપો બહુ હોય. મિત્રો એક વાત તો છે કે જ્યારે બધા સાથે રહીને કામ કરતા હોય એની એક મજા છે. અને આપણા આ પરિવારની ભાવનાએ તમે લોકોએ ખરેખર ઝીલી છે, તમે લોકોએ ખરેખર પરિવારની જેમ કામ કર્યું છે અને પરિવારની જેમ જ એકબીજાને મદદ કરી છે, એકબીજાને ઓથ આપી છે. મને યાદ આવે છે કેટલું આપણે શીખ્યા, કેટલા વિદ્યાર્થીઓ એ નિરાશામાં હોય છે, તમે લોકો જ એકબીજાને એને આગળ લાવ્યા, એકબીજાને બુક્સ આપી, એકબીજાને અનેક પ્રકારની મદદ કરી. મિત્રો આ તો પરિવાર છે. અને એટલે જ જ્યારે પણ કોઈ વ્યક્તિ મળે છે બહુ યાદ કરે છે કે સર અમને એ દિવસો બહુ યાદ આવે છે. મિત્રો સાથે સાથે એટલું જ નહીં, આપણે એ કાર્યને ટેકનોલોજી સાથે પણ જોડી અને આજે તમે જોઈ શકો છો કે યુટ્યુબ, ફેસબુક બધી જગ્યાએ જેટલા સોશિયલ મીડિયા છે એની અંદર આપણે એનો વ્યાપ વધારતા ગયા. અને એ વ્યાપનો ફાયદો એ થયો કે છેવાડાના ગામડામાં રહેલા વિદ્યાર્થીઓ ખૂબ દૂર સુધી કાશ્મીરમાં, ફોરેનમાં એ લોકો ગણિત, રીઝનિંગ આ બધું શીખી રહ્યા છે. મિત્રો એ જ ખુશી એ આપણા સૌની છે, એ આનંદ આપણા સૌનો છે અને આજનો દિવસ એ રાજીપો વ્યક્ત કરવાનો છે. મિત્રો આજના દિવસે જ્યારે 8મા વર્ષની અંદર મંગળ પ્રવેશ કરી રહ્યા છે ત્યારે ઘણા બધા સપનાઓ છે અને સપનાઓ આપણે સાથે રહીને પૂરા કરવા છે. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ હજી પણ શિક્ષણથી વંચિત રહ્યા છે, એ લોકોને ભાર લાગે છે. આપણે દરેક વિદ્યાર્થીના એ જે ભાર છે એને હળવો કરવાનો સાથે રહીને પ્રયાસ કરવાનો છે. મિત્રો મને ખાતરી છે કે તમે લોકો આ કામ ઉપાડી લીધું છે અને એ હજુ પણ ઉત્સાહભેર બમણા વેગે તમે કરવાના છો. આજના દિવસે એવો સંકલ્પ લઈએ કે વિશેષ કામ કરીએ અને એ વિશેષ કામને સર સુધી પહોંચાડીએ. મિત્રો એક વિચાર આવે છે, આજના દિવસે એવું થઈ શકે, અમે એક ગૂગલ ફોર્મ તૈયાર કર્યું છે અને આ વિડીયોની નીચે લિંકમાં મૂકવાના છે. તમને એનડીસી દ્વારા કંઈ પણ તમારા વ્યક્તિત્વમાં નિખાર આવ્યો હોય, તમને કંઈક કંઈ ને કંઈ જો ફાયદો થયો હોય તો શબ્દો અને ફોટા દ્વારા પણ અભિવ્યક્ત કરી શકો છો અને એક જ મિનિટનો, અડધી મિનિટ, પોણી મિનિટ, એક જ મિનિટનો વિડીયો પણ તમે જરૂરથી શેર કરો. આપણે એક નાની શોર્ટ ફિલ્મ જેવું પણ બનાવી જેથી કરીને અન્યને પણ મોટિવેશન મળે. મિત્રો આપણે જાણીએ છીએ ખાલી ભણતા નથી, આપણે અનેક કાર્યક્રમો કર્યા છે, સાંસ્કૃતિક પ્રોગ્રામ કર્યા છે, તમારામાં રહેલી અનેક શક્તિઓને બહાર ખીલવાનો પ્રયાસ કર્યો છે, નાટકો કર્યા છે, ગરબાઓ કર્યા છે, સાથે રહી બધા જમ્યા છે, આનંદ કિલોર કર્યા છે, ઉત્સવો માણ્યા છે. અને હા, ભણતરનો ભાર તો જરાય નથી લેવા દીધો, બહારથી કેટલા બધા તજજ્ઞો આવતા તમે જાણો છો. ઇન્સ્ટા લાઈવની અંદર પણ આપણે હવે શરૂ કર્યું છે, કોરોના કાળની અંદર પણ આપણે અટક્યા નથી. અને મિત્રો જેને આગળ વધ્યું છે એને અટકવાની વાત આવે જ નહીં. તો એનડીસી એક અત્યારે આપણા સૌનો એક પરિવાર માફક કામ કરી રહ્યું છે, એકબીજાને સૌ હૂંફ આપી રહ્યા છે. તો એનડીસી એ હવે જયેશ સરનું નથી, આપણા સૌનું છે. અને મિત્રો
તમારો પ્રેમ છે એના લીધે જ આ કાર્ય શક્ય બન્યું છે અને ઈશ્વરની કૃપા છે કે આપણા કેટ કેટલા લોકો કેટ કેટલા સ્થાને ઉચ્ચ સ્થાને બિરાજે છે અને એ લોકો સુંદર કાર્ય કરી રહ્યા છે એની એની ઓળખ કંઈક અલગ છતી થઈ રહી છે અને એ જ એનડીસીનું એ જે સપનું છે એ પૂરું થઈ રહ્યું છે પણ મિત્રો હજુ ખૂબ કામ કરવાનું બાકી છે અને કામની અંદર બધાએ સાથે જોડાવાનું છે મને આનંદ છે કે ટેકનોલોજીની અંદર આપણે નવું નવું એડ કરતા જશું ઘણું કરવાનું છે મને ખ્યાલ છે કે ઇન્ટરેક્ટિવ ઘણું બધું કામ થઈ શકે છે પણ એ ખર્ચને પહોંચી વળવા માટે કંઈક ને કંઈક કરશું બધા સાથે છે હા એક વાત ખાસ કહું કે આજથી આપણે એક નવી વાત શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણને હેલ્પ કરી છે યુટ્યુબે યુટ્યુબે આપણને એક જોઈન નામનું બટન આપ્યું છે જેને હું બંધ કવર કહું છું જી હા મિત્રો આજના દિવસે આપણે બંધ કવરનો એક સરસ ઉપયોગ કરવાના છીએ એ બંધ કવર એમાં માત્ર તમે જાણો છો ને હું જાણું છું એ મંથલી એ કોઈ એક રકમ તમે નક્કી કરશો કામ તો આપણું ચાલુ છે પણ એ વિશેષ કામની અંદર તમારી કંઈક વિશેષ મદદ આપણા કાર્યને મળશે અને એના લીધે ફાયદો એ થશે કે આપણું કાર્ય ખૂબ આગળ જશે આપણું જે સપનું છે કે સીમાડા ટપવા છે ગુજરાત બહાર પણ જવું છે દેશ બહાર પણ જવું છે કારણ કે વિદ્યાર્થીઓ વધે છે અને એ પ્રયાસ આપણે સાથે રહીને કરવાનો છે ફરીથી કોઈ જોઈનનો બીજો મતલબ ના કરતા જોઈન એ શું છે તમારો સપોર્ટ છે કાર્યનો સપોર્ટ છે અને આપણે જે સપના છે એ સપનાને આગળ લઈ જવાની વાત છે મિત્રો કામ ખૂબ કરવાનું છે આનંદથી કરવાનું છે અને ઘણું બધું કામ બાકી છે સર તો સતત પ્રયાસ કરશે એ કાર્યની સાથે રહેવાનું મિત્રો એક બીજી પણ વાત છે કે જ્યારે ટેકનોલોજીની વાત છે એ ટેકનોલોજીની અંદર ખૂબ બધું આવી રહ્યું છે ઘણું બધું કામ અટકેલું પણ પડ્યું છે પણ મને ખાતરી છે કે હવે એ કામ નહીં અટકે કારણ કે તમારો ઉત્સાહ હું જોઈ રહ્યો છું અને એટલા માટે જ આપણે એનડીસીને વ્યાપ વધારવાનો છે અને એનડીસીનો માત્ર ને માત્ર એક જ ધ્યાન છે કે જે લોકો આર્થિક રીતે પ્રોબ્લેમ ધરાવે છે એ લોકોને આપણે આવે સાથે આપણી લઈને એને શક્ય એટલી મદદ કરવી છે મિત્રો જ્યાં પણ હો તમે નજર દોડાવો આપણા જેટલા વિદ્યાર્થીઓ જે જોબ ઉપર લાગી ગયા છે એ લોકો તો એક ટકો કાઢી અને આસપાસ હેલ્પ કરી જ રહ્યા છે પણ તમારી પાસે જ્ઞાન પણ આપી શકો છો એની પણ હેલ્પ કરી શકો છો તમારી પાસે પુસ્તકો પડ્યા છે વધારાના પડ્યા છે તો પણ તમે વાંચો આપી શકો છો તો આવું કામ આપણે જ્યાં પણ છીએ ત્યાં કરી શકીએ આપણે આ આપણને એ પણ ખબર છે કે આપણા વિડીયોઝ દ્વારા કેટલા લોકો બહુ રાજી થઈ રહ્યા છે તો જે લોકો 10મા ધોરણમાં છે અન્ય પરીક્ષાની તૈયારી કરી રહી છે તો એ બધાને આપણે પ્લે લિસ્ટમાંથી કેમ વિડીયો જોવા એને સબસ્ક્રાઇબ કરી દેવું એને એને બેલ દાબીને કહેવું કે આટલી આટલી વસ્તુ જોઈ લો તમે જે જાણો છો એ એ વસ્તુ શેર કરતા રહો અને આપણા ફેસબુક ઇન્સ્ટાગ્રામ એ બધામાં જોઈન થઈ જાઓ તો કંઈક ને કંઈક નવું જાણવાનું મળશે અને આપણું કાર્ય આગળ આગળ થતું રહેશે મિત્રો ખૂબ મજા આવી છે ખૂબ આગળ કાર્ય કરવું છે અને હા તમે કહેશો સર છેલ્લે એક વર્ણું તો જોઈએ ને ચલો આપી દઉં આવો સાથે ચાલીએ આવો સાથે ચાલીએ ને વધીએ આગળ આગળ કે આવો સાથે ચાલીએ ને વધીએ આગળ આગળ મિશન છે બહુ મોટું છે મિશન છે બહુ મોટું છે ને મશાલ પેન કાગળ ને મશાલ પેન કાગળ જી હા મિત્રો આ પેન અને કાગળ એક મશાલ છે અને એ જ્ઞાનનો પ્રકાશ છે આવો એ જ્ઞાન પ્રકાશની અંદર સૌને ઝળહળ કરીએ એ જ્ઞાન સાગરની અંદર સૌને આચમન કરાવીએ અને સાથે રહી ખૂબ આગળ વધવું છે બધાને સાથે જોડતા જઈએ આગળ વધતા જઈએ વિશ યુ ઓલ ધ બેસ્ટ થેન્ક યુ અને હા તમારે આ મારે કંઈક કહેવું છે એ શબ્દો દ્વારા અથવા તો વિડીયો દ્વારા નીચેની જે લિંક છે એમાં જરૂરથી જાણ કરજો હું રાહ જોઈશ